છે। તો ચાલો આજે આપણે બનાવીએ પાલક દાળ, જે ખૂબ જ ટેસ્ટી સાથે સાથે પૌષ્ટિક પણ છે અને આ તમે વજન ઉતારવા માટે ખોરાકમાં પણ લઈ શકો છો। તો ચાલો આપણે આ પાલક દાળ બનાવવાનું સ્ટાર્ટ કરીએ। 250 ગ્રામ પાલક જે મેં સમારી લીધી છે, 50 ગ્રામ દાળ લઈશું અને પલાળી રાખીશું। 2 ટામેટાં અને 2 ડુંગળીને કટ કરી લીધી છે। લસણ અને મરચાંની પેસ્ટ મેં ખલમાં વાટી લીધી છે। હવે એક પેન લઈશું, એમાં તેલ લઈશું। 2 થી 3 ચમચી તેલ લીધું છે। લસણ અને મરચાંની પેસ્ટ આપણે સાતરી લઈશું। દેખો આ રીતે સરસ સાતરી લેવાની છે। આ રીતે સતરાઈ જાય એટલે આપણે એમાં જે ડુંગળી ઝીણી કટ કરી છે એને લઈ લઈશું અને શેકી લઈશું। પછી એમાં આપણે ટામેટાં એડ કરીશું, જે નાના સમારીને તૈયાર રાખ્યા છે મેં। તો દેખો ટામેટાને એડ કરું છું। ટામેટાં એડ થઈ જાય એટલે આપણે એમાં મસાલો કરીશું। 1 ચમચી હળદર, 1 ચમચી સૂકું મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો અને ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું। દેખો આ રીતે આપણે ગ્રેવી જે છે એને બરાબર સાતરી લેવાની છે। જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને સાતરીશું। તો દેખો હવે લગભગ તેલ છૂટું પડી ગયું છે ને ગ્રેવી આપણી સરસ રીતે સતરાઈ ગઈ છે। તો જે મગની દાળ જે લીધી છે એને મેં 2 થી 3 કલાક પલાળી રાખી હતી। તો હવે આપણે એને લઈ લઈશું અંદર। તો દેખો આવી રીતના મેં એડ કરી લઉં છું। મગની દાળ મેં ડાયરેક્ટ જ બાફવા મૂકું છું। ડાયરેક્ટ બાફવાથી એમાં જે પૌષ્ટિક આહાર છે એવો જ રહે છે। કુકરમાં બાફવાથી એમાં જે ફાઈબર હોય છે એ જતું રહે છે, માટે આપણે આવી રીતના છૂટી પેનમાં બાફવાથી એનું પૌષ્ટિક તત્વો વધારે હોય છે। તો ચાલો આપણે એમાં 2 ગ્લાસ પાણી એડ કરી દઈએ અને દાળને ચડાવવા ધીરા તાપે મૂકી દઈએ। જે મગની દાળ હોય છે એને બફાતા વાર નથી લાગતી, માટે 5 થી 10 મિનિટમાં બફાઈ જશે। તો દેખો દાળ સરસ રીતે બફાઈ ગઈ છે। તો હવે આપણે જે પાલકને ધોઈને મૂકી છે એ મેં 250 ગ્રામ લીધી છે, તો એને પણ અંદર એડ કરી દઈએ। એડ કર્યા પછી એને બરાબર મિક્સ કરી દઈશું। આ રીતે ધીરે ધીરે અંદર મિક્સ કરવાનું છે। જેમ જેમ પાલકમાં પાણી છૂટશે એમ પાલક અંદર દાળમાં સરસ રીતે મિક્સ થઈ જશે। દેખો હવે પાલકમાં પાણી છૂટવા માંડ્યું છે, તો દાળ અંદર મિક્સ થાય છે। આ રીતે ધીરે ધીરે હલાવતા રહીશું। તો દેખો લગભગ પાલક અંદર મિક્સ થઈ ગઈ છે। તો હવે એની ઉપર આપણે ઢાંકણ લગાવી દઈએ। ઢાંકણ લગાવ્યા બાદ દેખો આપણે 4 થી 5 મિનિટ પછી દેખીશું તો એમાં પાણી છૂટી ગયું છે। દેખો આ રીતે અંદર પાણી છૂટી ગયું છે। હવે એને જ્યાં સુધી અંદર પાણી બળી ના જાય ત્યાં સુધી આપણે હળવી હળવી ફેરવીશું અને મગની દાળ છે એ પણ સરસ અંદર ઓગળી જશે પાલકમાં અને આનો ટેસ્ટ બહુ જ ખૂબ સારો લાગે છે। આ સબ્જી ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે। નાના બાળકોની તો ફેવરેટ બની જાય છે। જેવી રીતના જે ધાબા સ્ટાઇલ પાલક દાળ મળે છે એ રીતે જ આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ। પાલકની જે દાળ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે। દેખતા જ મોંમાં પાણી આવી જાય છે।